ફોરેસ કરે પછી અલગ અલગ પ્રકારના પેલા હોર્ન પીક કરેલા છે અલગ અલગ પ્રકારના હોર્ન પીક કરે છે એક મોટો અવાજ આવે બરાબર અથવા તો એટલે અલગ અલગ પ્રાણીઓનો અવાજ પણ આવે છે સમજે હોર્નમાં બધું પીક થાય છે સાથે અને એ સાંભળે અને સાંભળીને લોકનાક કરતો આગળ જતો રાહદારી કે સાઈકલ સાઈડમાં જતા રહે તો તમારા હોર્ન સાંભળે એ કોણ જોવે બાળક એ બાળક મોટું થઈને શું કરશે એ બાળક મોટું થઈને વાહન તો મળશે વાહન તો અત્યારે બહુ સામાન્ય રીતે સરળતાથી મળે છે અત્યારથી મળે છે લોનથી મળે છે મળે છે પછી એ બાળક શું કરશે કેવું હોર્ન પીક કરશે કેવું હોર્ન પીક કરશે તમે જે કઈ તમારી પસંદગીઓ હતી તમારી આદતો હતી તમારી ક્રિયાઓ વાહન ચલાવતી વખતે હતી એ તમામ ક્રિયાઓનું અનુકરણ આ તમે જે તમારી સ્કૂલમાં જે વિદ્યાર્થીઓને લઈ જાઓ ને જે તમારા વિદ્યાર્થીઓ છે તમે એના શિક્ષક છો યુ આર નોટ ડ્રાઈવર ડ્રાઈવર નથી ત્યારે ત્યારે તમે એને શિક્ષક તરીકે શિક્ષણ આપો છો તમારી નાની નાની બાબતોને બરાબર નાના બાળકો ઓબ્ઝર્વ કરશે અને જોજો જો તમારા પાસે 5-7 વર્ષ પહેલા કોઈ બાળકો ભણી ગયા હોય એટલે જે અત્યારે 18 વર્ષના થઈ ગયા હોય 16 વર્ષના થઈ ગયા હોય અને જો એ વાહન ચલાવતા હોય બરાબર ટુ વ્હીલર કહી શકાય તો એમાં ઘણી બધી એપ્લિકેશન અથવા તો એનું ડુપ્લિકેશન અથવા તમારી પદ્ધતિઓ તમને એમાં જોવા મળશે મળશે આ જે જોવા મળશે એમ આપણા બાળકોને પણ પરિવારના બાળકો આપણા દીકરાઓ અથવા તો આપણા પૌત્રાઓ બરાબર પોતા હોય ધારો કે તો એના પૌત્રાઓ એ બધા જોતા હોય છે એ જોતા હશે અને જોઈને આ બધી રીતે કામ કરતા હશે નાનો બાળક હશે બાજુ બેઠેલો હશે પપ્પા જે રીતે ગાડી સ્ટાર્ટ કરે અને તે પેલી કરે તેને તરત અને એની ઉંમર છે અને એ ઉંમર છે અને એની ઉત્સાહ પણ હોય એની અને લાલચ પણ હોય અને વાહન ચલાવવું કોને ન ગમે વાહન ચલાવવું તો દરેકને થાય ને એક આનંદ થાય ને એક પાછો શીખવો પડે અને કેટલાય મા બાપ પાછા અત્યારના મા બાપ ગરબાનો ભરે 8 વર્ષનો છે મારું 800 ની આરામ થઈ જતો રહે છે બરાબર છે ને એક્ટિવાઈ ચલાવે છે 12 વર્ષનો છે પણ તમારે કોઈ દિવસે લીટો ના પડે પણ જ્યારે લીટો નથી પડતો પણ જ્યારે પડી જાય છે ત્યારે સીધે સીધો એને ક્યાંની જવો પડે છે બધાને ત્યાં જવાનું છે તો આ બાબતમાં તમે જો સારી પદ્ધતિથી નિયમ અનુસાર કાળજીપૂર્વક અને જે કંઈ તમારા નિયમો બનાવ્યા છે શિક્ષણ ઓફિસ શિક્ષણથી કરીને ઓફિસમાં જે આવે છે એ મુજબ જો તમે વાહન ચલાવશો તો તમે એક નવું જનરેશન નવી એક પેઢીને સારું શિક્ષણ આપશો કદાચ તમને જે કંઈ વળતર મળતું હોય મહિને દ્વારા એક વર્ષ પર ડે જે કંઈ મળતું હોય એ વળતરથી તમે તમારું ગુજરાતને રોજીરોટી ચલાવતા હશો પણ આ જે તમે વળતર આપશો આ વળતર કોને આપો છો સમાજને આપો છો વિધાતાને આપો છો ઈશ્વરને આપો છો કે ભાઈ મને જે કામગીરી માટે તે મોકલેલો છે મેં બી એ ડ્રાઈવર કે બી એ વાહન માલિક અને જે વિદ્યાર્થીઓનું લાવવા જવાનું સોંપાડી રહ્યો છું વિદ્યાર્થીને સ્કૂલે લાવવાનું મૂકવાનું તો એ પેઢીનું ઘડતર કરું છું શું કરો છો તમે એ પેઢીનું ઘડતર કરો છો તમે એ જે તમારી સાથે રહેલા વિદ્યાર્થીઓ દીકરાઓ દીકરીઓનું તમે ઘડતર કરો છો અને એને સારા સંસ્કાર મળે એને સારા સંસ્કાર મળે સારી પદ્ધતિથી વાહન ચલાવશે તો એ જે તમારું પુણ્ય થશે એ જે તમારી નોંધ પણ લેશે એ નોંધ ક્યાંય આંખે જોવાય એવું નથી એ નોંધ આંખે નહીં જોવાય એ નોંધને શું કહેવાય માત્ર અનુભવાય છે માત્ર અનુભવાય છે એ